વિડીયોની અંદર તમે જે થ્રેશર જોઈ રહ્યા છો આ થ્રેશર વેચવાનું છે। ટોપ મોડેલ થ્રેશર છે, ન્યૂ મોડેલ થ્રેશર છે, અત્યારે એકદમ ન્યૂ કન્ડિશનમાં થ્રેશર છે। વિડીયોની અંદર તમને હું આ ગણેશરાજ થ્રેશરની ટોટલ માહિતી આપી દઈશ। વિડીયો પૂરો જોતા રહેજો। સાવ વ્યાજબી ભાવે વેચવાનું છે અને અમુક જ ટાઈમની અંદર વેચાઈ પણ જશે એવું થ્રેશર છે, તો તમે વહેલી તકે આ થ્રેશરના ઓનરનો કોન્ટેક કરી લેજો। મયુદ્દીનભાઈનો કોન્ટેક કરી લેજો। વધારે માહિતી હું તમને વિડીયોની અંદર આપી દઈશ। વિડીયો તમને સારો લાગે તો લાઈક શેર, આવા વિડીયો દરરોજ જોવાય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો। ગણેશરાજ કંપનીનું થ્રેશર છે, વેચવાનું છે મયુદ્દીનભાઈને। મોડલની વાત કરું તો 2019ના મોડલનું આ થ્રેશર છે। અત્યારે ટોપ કન્ડિશનમાં, આખું ન્યૂ કન્ડિશનમાં થ્રેશર જોવા મળશે। કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, કંપની કલરમાં છે અને ક્યાંય પણ સડો પણ જોવા નહીં મળે। આ થ્રેશરની મદદથી તમે ટોટલ પાક કાઢી શકશો, જેમ કે અજમો છે, તલ, ચણા, સોયાબીન, ધાણા, જીરું, ટોટલ વસ્તુ નીકળી જશે। બાકી વધારે માહિતી માટે થ્રેશરના ઓનરનો કોન્ટેક કરી લેજો તમારે આ થ્રેશર લેવું હોય તો। એકદમ ટોટલ પાક એકદમ ચોખ્ખા નીકળશે, તેની પર ટોટલ જવાબદારી અને વ્યાજબી ભાવે તમને થ્રેશર મળી જશે। માત્ર 3.5 લાખ કિંમત રાખેલી છે થ્રેશરની, જે અંદાજિત છે। રૂબરૂ સ્થળ ઉપર હજે કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી। થ્રેશર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ થ્રેશર તાલુકો લીંબડી, જિલ્લો સુરેન્દ્રનગર અને રાલોલ ગામે જોવા મળશે। થ્રેશર લેવું હોય તો થ્રેશરના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે। મયુદ્દીનભાઈ નામ અને તેમના નંબર 962444 વાળા નંબર પર ફોન કરી અને તમે આ થ્રેશર લઈ શકો છો। તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો।